પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા કચ્છની મુલાકાતે છે અને કચ્છના વિવિધ વિસ્તારોમાં જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો માટે મુલાકાતે જવાના છે ત્યારે આજે સુજલમ સુફલમ યોજના અંતર્ગત થઈ રહેલા કાર્યની સમીક્ષા અર્થે અબડાસા તાલુકાના ઉસ્તિયા ગામની મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુલાકાત લીધી હતી। જળસંચયને લગતી અને પાણી પુરવઠાને લગતી યોજનાઓ જ્યાં જ્યાં ચાલુ રહી છે ત્યાં મંત્રીએ મુલાકાત લીધી હતી। મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે જે ગામમાં સુજલામ સુફલામ જળ યોજનાના ભાગરૂપે કામગીરી ચાલી રહી છે તે કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે। અહીં એનજીઓની મદદથી ખૂબ સારી કામગીરી થઈ રહી છે। અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા કે જેઓ હંમેશા પીવાના પાણીના પ્રશ્નો માટે તેમજ જળસંચય માટે ચિંતા કરતા હોય છે તેમની સાથે મંત્રીએ ઉસ્તિયા ગામની મુલાકાત લીધી હતી। અહીં ખૂબ જ સરસ રીતે તળાવ તૈયાર કરવામાં આવી રહ્યું છે। આગામી સમયમાં આ વિસ્તારમાં પીવાના પાણીની જ્યાં જ્યાં સમસ્યા છે ત્યાં ધારાસભ્યને સાથે રાખીને દૂર કરવામાં આવશે તો જે કામ હાલમાં ચાલી રહ્યા છે તે વહેલી તકે પૂર્ણ થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે। સ્ટોરી રમેશ ભાનુશાલી, અબડાસા, કચ્છ। ખાસ કરીને આજે કચ્છની મુલાકાતે આવ્યા છે, સુજલામ સુફલામના કામો પણ ચાલુ છે। આજે વહેલી સવારથી માંડવી તાલુકા અને ત્યાર પછીથી અબડાસા તાલુકામાં એટલે કે કચ્છ જિલ્લામાં મારા વિભાગને લગતી, જળસંચયને લગતી અને પાણી પુરવઠાને લગતી યોજનાઓ જ્યાં ચાલી રહી છે એની મુલાકાતે અમે આવ્યા છીએ। જે ગામની અંદર સુજલામ સુફલામ જળ અભિયાનના ભાગરૂપે કામગીરી ચાલી રહી છે એ કામગીરીનું પણ અમે નિરીક્ષણ કર્યું। એનજીઓની મદદથી ખૂબ સરસ મજાની કામગીરી ચાલી રહી છે અને એની સાથે સાથે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય જેઓ હંમેશા પીવાના પાણી માટેની અને જળસંચયની ચિંતા કરતા હોય છે એમને આજે સાથે રાખીને અહીંયા આ ગામની, કયું ગામ? ઉસ્તિયા ગામની પણ અમે મુલાકાત લીધી। ત્યાં જે ગામ તળાવ સરસ મજાનું તૈયાર થઈ રહ્યું છે જે એનજીઓની સંસ્થાથી થઈ રહ્યું છે અને હજુ પણ આગામી દિવસમાં આ વિસ્તારની અંદર જ્યાં જ્યાં પીવાના પાણી માટેની સમસ્યાઓ છે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યને સાથે રાખીને વહેલી તકે કામ ચાલી રહ્યા છે, પૂર્ણ થાય એવો પ્રયત્ન અમે કરશું।